કાકડિયા આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો આજના લેક્ચરની અંદર છે ને આપણે k ની કિંમત શોધવાની છે। એવું જરૂરી નથી કે k જ હોય, બરાબર મિત્રો? તો જો હું એ રકમ વાંચું છું, બરાબર? જો x બરાબર 2 અને y બરાબર 1 એ સમીકરણ 2x 3y k નો એક ઉકેલ હોય તો k ની કિંમત શું આવશે? ઓકે, તો ચાલો આપણે સમ કરીએ। તો અહીંયા જે પહેલા ફર્સ્ટ આપ્યું છે આપણે સમીકરણ એ લખીશું આપણે કે 2x 3y k, બરાબર? આપણને અહીં એક સમીકરણ આપવામાં આવેલું છે। બીજું શું આપવામાં આવેલું છે કે ભાઈ x બરાબર 2 છે અને y શું આપવામાં આવેલું છે? આપણને 1 આપવામાં આવેલું છે। તો એનો મતલબ એવો થયો કે આપણે k શોધવો હોય તો x જ્યાં આપણો x હશે તેના સ્થાન ઉપર આપણે 2 ને મૂકીશું અને y જ્યાં હશે ત્યાં આપણે 1 મૂકવામાં આવશે, જેથી આપણને આપણો જે k છે એ મળી જશે। તો જો હું મૂકું છું, બરાબર? x, તો x બરાબર કેટલા આપ્યા છે અહીંયા? 2, મતલબ કે આ જે x છે એને આપણે હટાવીને એની જગ્યાએ આપણે આ જે 2 છે એને મૂકવાનો છે। સિમ્પલ 2 પછી કૌંસમાં 2 પછી આ વત્તાના વત્તા, તે જ પ્રમાણે 3। હવે જે y 1 એ આપણે અહીંયા મૂકીશું। ઓકે, y of 1 k મિત્રો। ચાલો 2 દુ 4 3 એકા 3 બરાબર k। ઓકે, તો 4 ને 3 કેટલા થશે? 7 k। તો k 7। મિત્રો એકદમ જ સિમ્પલ જ દાખલો છે, બરાબર? આના જેવો દાખલો આપણે બીજો કરીએ, પરંતુ એમાં k નહીં, એમાં આપણે a ની કિંમત શોધીશું। a ની કિંમત શોધો। ઓકે, ચાલો રકમ લખું છું હું કે જો બિંદુ 3 અને 4 એ સમીકરણ 3y ax 7 ના આલેખ પરનું બિંદુ હોય તો a ની કિંમત શોધો। ઓકે મિત્રો, ચાલો હવે અહીંયા આપણે a શોધવાનું છે। મિત્રો સેમ ટુ સેમ જ છે, બરાબર? કોઈ જાતની ચિંતા કરવાની કે જરૂર નથી। જેમ આપણે આ સમ કર્યો છે એ જ પ્રમાણે આપણે આ સમ કરીશું। ફર્સ્ટ ઓફ ઓલ, બરાબર, અહીંયા શું આપેલું છે? તો સર મને અહીંયા જે આપ્યું છે એક સમીકરણ છે, બરાબર? કેવું સમીકરણ કહેવાય? આ સમીકરણને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહેવામાં આવતું હોય છે। ભલે ને એ આડાઅવળું આપેલું હોય, આપણે એને સિદ્ધ કરવાની કાંઈ જરૂર નથી। ઓકે, કેમ? કારણ કે આપણે આની અંદર a ની કિંમત શોધવાની છે, એટલે કોઈ જાતનો આપણે ફેરફાર કરવાની કે જરૂર નથી। અને જો તમે ફેરફાર કરવા માંગતા હોય તો પણ તમે કરી શકો છો, બરાબર? તો ફર્સ્ટ ઓફ ઓલ તો અહીંયા આ જે સમીકરણ છે એવું લખીશું અહીંયા કે 3y બરાબર ax 7। ઓકે, લખ્યું? ચાલો બીજી વસ્તુ, જો બિંદુ x અને y બરાબર ને 3 અને 4, એટલે x બરાબર કેટલા થશે મિત્રો? 3 અને y બરાબર 4। આ જે બિંદુ 3 અને 4 છે એનો મતલબ એવો થાય કે x ની કિંમત 3 છે અને y ની કિંમત 4 છે, બરાબર? જે આપણે આ સમીકરણ મૂકવાનું રહેશે। અહીંયા આપણને x બરાબર 2 અને y બરાબર 1 આપી દેવામાં આવેલો હતો, પણ અહીંયા આપણે સમજવાનું છે। ઓકે, ચાલો તો 3y તો 3 જે આપ્યું છે તે બેઠું લખીશું આપણે, અને y
તો સર y બરાબર કેટલા છે? તો y બરાબર અહીંયા 4 આપવામાં આવેલા છે, તો 4 મૂકીશું. a ના તો એના એ જ રહેશે. કેમ? કારણ કે a તો મારે શોધવાનો છે. પછી x બરાબર તો અહીંયા 3. જો મિત્રો y ની કિંમત 4 છે એટલે મેં અહીંયા 4 મૂકી, 3 બેઠા બેઠા રહ્યા એટલે કૌંસમાં. પછી બરાબર નું બરાબર ax, તો a બેઠો રહેશે અને x બરાબર 3 તે મૂકી દઈશું. બરાબર આપણે ચાલો +7. ઓકે, હવે તો 3 ચોક 12 બરાબર 3 ગુણ્યા a એટલે 3 થશે +7. હવે મિત્રો આ જે 7 છે એને બરાબરની પેલી બાજુ લઈ જવું પડશે. કેમ? કારણ કે આ બંને પદ કેવા છે? અચળ પદો છે. બરાબર? ઓકે, તો 12 - 7 બરાબર 3a. ચલો, તો 12 માંથી 7 જાય તો કેટલા વધશે? 5 વધશે. 7 ને 5 12 થાય ને, તો કેટલા વધશે? અહીંયા 5 બરાબર 3a. હવે શું કરીશું? મારે તો ફક્ત a જ જોઈએ છે. તો આ જે 3 છે એ ક્યાં જશે? 5 ની નીચે જશે. કેમ? કારણ કે સર 3 અને a વચ્ચે ગુણાકારનો સંબંધ છે. એટલે જો ગુણાકારનો સંબંધ હોય મિત્રો તો ક્યાં જશે? 3 ભાગાકારમાં જશે. બરાબર? એટલે 5/3 = a. તો માટે કરીને a બરાબર 5/3 આપણો આન્સર મિત્રો આવશે. ઓકે, ચાલો આ તો આપણે બે સમ કર્યા. હજુ એક સમ આપણે કરી નાખીએ. ઓકે, જેથી આપણે 3 સમ કરીશું તો આપણો ડાઉટ જે પણ હશે એ ક્લિયર થઈ જશે. ઓકે, તો હું મિત્રો આને હું રફ કરી નાખું છું. બરાબર? આને હું રફ કરું છું અહીંયા, જેથી આપણો ડાઉટ હોય એ બધો કેવો થઈ જાય આપણો મિત્રો? ક્લિયર થઈ જાય. રાઈટ? ચાલો હવે આપણે એક્ઝામ્પલ લઉં છું બીજું એક, કે બિંદુ P બરાબર -1 to a સમીકરણ kx + 3y = 7 ના આલેખ પરનું બિંદુ છે. બરાબર? તો k ની કિંમત શોધો. મિત્રો સેમ ટુ સેમ આના જેવો જ દાખલો. બરાબર છે? અહીંયા શું છે? ખાલી a આપ્યો છે. અહીંયા શોધવાનો છે આપણે k શોધવાનો છે. સિમ્પલ જ. ચાલો લખો મિત્રો. તો kx + 3y = 7. x બરાબર તો x બરાબર -1 અને y બરાબર 2. અહીંયા આ પ્રમાણે x -1 અને y બરાબર 2. જ્યાં આપણને x દેખાશે ત્યાં શું મૂકીશું? આપણે -1 મૂકીશું. તો k બેઠો રહેશે. x ના સ્થાન ઉપર -1 + 3 કૌંસમાં 2 = 7. ઓકે, ચાલો k ગુણ્યા -1 કોઈ પણ સંખ્યાને આપણે માઈનસ વડે ગુણવામાં આવે. બરાબર છે? સપોઝ કે 5 ને આપણે માઈનસ વડે ગુણવામાં આવે -1 વડે, તો જવાબ શું આવે? -5 આવે. તો તે જ પ્રમાણે k ને હું -1 વડે ગુણું તો જવાબ શું આવશે મિત્રો? -k + 6 = 7. રાઈટ? ચાલો હવે આપણો જે આ -k છે એને આપણે એનું રાખીએ. આ જે 6 છે એને બરાબરની પેલી બાજુ લઈ જવો પડશે. એટલે 7 બેઠા રહેશે અને -6 એટલે -k = 1. ઓકે, હવે આ માઈનસ જે k છે એ આપણને જોઈએ નહીં, તો આ જે ચિહ્ન છે આને આપી દેવાનું. ઓકે, તો k = -1 મિત્રો. ઓકે મિત્રો, એકદમ જ સિમ્પલ છે. બરાબર? તમે સાચવીને કરશો ને તો દાખલો તમને ચોક્કસ આવડી જશે. બરાબર? અને વિડિયો પ્લીઝ તમે બધા 2 થી 3 વાર જુઓ. બરાબર? અને પ્રેક્ટિસ કરો. આ તમારી પાસે સમય બહુ સારો આપેલો છે. બરાબર? જો આવો સમયગાળો આપણને બીજી વાર મળશે નહીં. બરાબર? થેન્ક યુ સો મચ.